या सर कुठून आले तुम्ही? मैडम गुजरात सूरत नवसारी में आए। अच्छा, तो आप मुझसे गुजराती में बात कर सकते हो? सारी बात है मैडम। સારું, મને પણ હિન્દીમાં થોડો પ્રોબ્લેમ છે. મેડમ હું નવસારીથી આવ્યો છું ગુજરાતથી. મને ઘણા ટાઈમથી તમને અહીંયાનું એડ્રેસ કોણે આપ્યું? મેડમ મેં રિફરન્સમાં યુટ્યુબ ને ઇન્સ્ટાગ્રામ પર તમારા આ એનિમિયા વેલ્થ સેન્ટરના ઘણા વિડીયો જોયા અને એના ખૂબ સારા લોકોના રિઝલ્ટ છે એટલે મેં ફોલો કર્યા. એટલે મેં આજે ટાઈમ કાઢીને આજે રજા છે મારી સન્ડે એટલે સ્પેશિયલ મેં બધું અહીંયા જ જાઉં. ખાસ તમે નવસારીથી અહીંયા આવેલા છે તમારું યુટ્યુબ ને ઇન્સ્ટાગ્રામ જોઈને અને એના ખૂબ સરસ રિઝલ્ટ છે. યુટ્યુબ પર એના પર મેં જોયા વિડીયો એના માટે મેં કારણ કે મેં પણ ઘણા ટાઈમથી પરેશાન છું પ્રોબ્લેમથી. શું થયું તમને? મેડમ હવે મને છે ને કમરમાં શોલ્ડરમાં આ ગરદનમાં પ્રોબ્લેમ છે. એનું કારણ કે તમે પડેલા? ના ના મેડમ, હવે થોડું કામ અમારું એવું છે. શું કામ કરો તમે? મેડમ અમે ડાયમંડ વર્કર છીએ એટલે શું છે આખો દિવસ ખુરશી પર કે ટેબલ પર બેસીને કામ કરવાનું એના લીધે શોલ્ડર ને કમરમાં પણ ઘણા ટાઈમથી મેં દવા ખાતો છું. આજે 2 વર્ષ થઈ ગયા તો એનું કંઈ રિઝલ્ટ નથી આવતું. એટલે આ મેં યુટ્યુબ ને ઇન્સ્ટાગ્રામ પર જોયું મેં જોઈને આવ્યો છું. સારું સારું. જેવું કે તમે મને કીધું કે તમે 2 વર્ષ સુધી દવા લેતા છો પણ એનું કંઈ તમને રિઝલ્ટ નથી, તો એના પાછળનું કારણ એવું છે કે આપણે ખાલી મેડિસિન લઈને આપણા શરીરની જે કમતરતા છે આપણે ભરી નથી શકતા. કે તમને આ પ્રોબ્લેમ કેમ ઊભો થયો પાછળનું કારણ એવું છે કે તમે વર્ષોના વર્ષો બેસીને છે ને તમારી આ જે બેકબોન છે ને એના અંદરની જે જેલી છે ને એ દબાઈ ગઈ છે ને એ દબાવાને કારણે આ બંને જે બોન છે ને એકબીજામાં ઘસરણ થાય છે બંનેનું. એની કારણે તમને જે કેલ્શિયમ છે એ તમારા શરીરમાં ઓછું હોવાને કારણે આ તમને પ્રોબ્લેમનો ફેસ કરવા પડે છે. હવે આપણે જે ટ્રીટમેન્ટ આપવાના છે એનાથી તમારી આ જે જેલી ઓછી થયેલી છે ને એ જેલી આપણે ભરવાનું કામ કરવાનું છે અને તમારા બોનને આપણે કેલ્શિયમ આપવાના કામ કરવાનું છે. સારું સર, હવે આગળની ટ્રીટમેન્ટ તમારી છે ને આ સર કરશે. ये लेफ्ट वाला शोल्डर दुखता है? हाँ लेफ्ट वाला. यहाँ से पेन हो रहा है इसमें? हाँ यहाँ से पेन हो रहा है, यहाँ पे हो रहा है, यहाँ भी हो रहा है. आपका काम पूरा बैठ के है? हाँ पूरा दिन बैठ के सर, डायमंड का काम है. अच्छा, वो पूरा दिन बैठ के काम होता है 12 घंटा. आपका ये जो है ना सर L4 L5 में भी तकलीफ है? हाँ. इधर C7 मतलब ये जंक्शन होता है यहाँ पर, अच्छा. उसमें भी थोड़ा सा बहुत स्टिफनेस आया हुआ है. कर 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 सर देखिए यहाँ पर दुखता है ना? हाँ सर. और यहाँ से यहाँ तक? हाँ. पूरा रिलैक्स छोड़ना है. देखिए सर आपको कैसा लग रहा है? मूवमेंट करके देखो. सर बहुत अच्छा फील हो रहा है. पहले तो मैं ऐसा नहीं कर पा रहा था. अच्छा, लेकिन अभी मेरे को 50-60% रिलैक्स हो गया. अभी तो अपनी पहली ट्रीटमेंट थी सर. एक मिनट सर. उसके बाद अभी अपन जैसे 4-5 वर्ष के करेंगे तो अच्छा. उसके बाद आपको पूरा मूवमेंट अच्छे तरीके से होगा. नहीं सर ओके है. चलिए. हाँ सर, अभी ये ट्रीटमेंट में तो मेरे को बहुत अच्छा फील हो रहा है. 50-60% मेरे को रिलैक्स हो गया है. अभी सर मेरे को अगली ट्रीटमेंट के लिए कब आने का? देखिए सर हम तो वैसे 3-4 दिन में बुलाते
लेकिन अभी आपको गुजरात से आना है, इसके लिए आप नेक्स्ट संडे 8 दिन के अंदर आओ। हाँ कोई बात नहीं सर, आपको मैं 4 से 5 बार करनी पड़ेंगी ट्रीटमेंट, अच्छा। फिर आपको बेटर फील 100% होगा। कोई बात नहीं सर, मैं अगले संडे आ जाऊंगा। मेरे को यहाँ के ट्रीटमेंट और आपकी जो सर्विस है मेरे को बहुत पसंद आई और मेरे को बहुत अच्छा फील हो रहा है। तो हम नेक्स्ट संडे में आता हूँ रिटर्न में। थैंक यू। थैंक यू।